नमस्कार श्री कड़ी भाई यूट्यूब चैनल में आप सब हार्दिक स्वागत है। हूँ विजय नंदा सुन श्री कड़वी भाई वीराणी कन्या विद्यालय राजकोट धोरण 9 विषय सामाजिक विज्ञान पाठ नंबर 3 नूतन विश्व तरफ प्रयाण नी आज आप बात करीश। पाठ नंबर 3 नूतन विश्व तरफ प्रयाण। नूतन विश्व सौ प्रथम तो आप टाइटल समझिए कि नवा विश्व तरफ प्रयाण એટલે એક તરફ આપણે આગળ વધી રહ્યા છીએ। જો એમાં આગળ વાત કરીએ તો બે વિશ્વયુદ્ધો વચ્ચેના વૈશ્વિક પ્રવાહો, આપણને પ્રશ્ન થાય કે આપણે એક જ વિશ્વયુદ્ધની અત્યાર સુધીમાં વાત કરી છે અને બે વિશ્વયુદ્ધ એટલે કે પ્રથમ વિશ્વયુદ્ધ 1914-1918 અને બીજો વિશ્વયુદ્ધ 1939-1945 એ બે વચ્ચેનો જે સમયગાળો છે એ સમયના વિશ્વના પ્રવાહની આપણે વાત કરવાની છે। પ્રથમ વિશ્વયુદ્ધ બાદ લોકોની આર્થિક અવદશા થઈ, શું કામ થઈ? કારણ કે પ્રથમ વિશ્વયુદ્ધના જે પણ પરિણામો મળ્યા આખા વિશ્વ એ ભોગવા જ છે, તેને સુધારવા માટે તત્કાલીન સરકારો નિષ્ફળ ગઈ, તેથી લોકોની લોકશાહીમાંથી વિશ્વાસ ઉઠી ગયો। કેટલાક રાષ્ટ્રોમાં સર્વમુક્તિયારશાહીનો ઉદય થયો। સર્વમુક્તિયારશાહી એટલે શું? એક જ વ્યક્તિનું શાસન, જેના પરિણામે દ્વિતીય વિશ્વયુદ્ધનું તે સર્જનાત્મક પરિબળ બન્યું। આપણને પ્રશ્ન થાય સર્જનાત્મક એટલે શું? તેના લીધે કંઈક સર્જન થયું, નવું શું? નવું સર્જન બીજું વિશ્વયુદ્ધનું એના થકી સર્જન થયું, એનું મુખ્ય પરિબળ બન્યું। આ સંદર્ભે અત્રે નીચેના ઘટનાક્રમોનો અભ્યાસ કરીએ। પહેલું ઇટાલીમાં ફાસીવાદ, બીજું જર્મનીમાં નાજીવાદ, ત્રીજું જાપાનમાં લશ્કરવાદ અને ચોથો અને અંતિમ પરિબળ વૈશ્વિક મહામંદી 1929-1932। વાત કરીએ પોઈન્ટ નંબર 1 ઇટાલીમાં ફાસીવાદ। પ્રથમ વિશ્વયુદ્ધમાં ઇટાલી વિજેતા રાષ્ટ્રોના પક્ષે હતું, તેમના પક્ષે રહી યુદ્ધ લડ્યું, તેમાં ઇટાલીને $12 અબજ જંગી ખર્ચ થયો। જંગી એટલે બહુ જ મોટો આંકડો છે, જેમાં એના 6 લાખ સૈનિકોની જાનહાનિ થઈ। 6 લાખ એ આંકડો કોઈ દેશ માટે જોઈએ અને વિશ્વયુદ્ધમાં ખુવાર થયેલા સૈનિકોની ગણતરીમાં જોઈએ તો આંકડો ઘણો નાનો કહેવાય, મોટો નહીં, પરંતુ ઇટાલી જેવો નાનો દેશ એના માટે આંકડો બહુ જ મોટો છે। જાનહાનિ થઈ છતાં વિજેતા મિત્ર રાષ્ટ્રોએ મનગમતા પ્રદેશો લઈ લીધા અને ઇટાલીને ઉપેક્ષા થઈ। વિચારો કે પ્રથમ વિશ્વયુદ્ધમાં જે જીતી ગયા એ દેશોનો સભ્ય દેશ હતો ઇટાલી, પણ જીતી લીધા પછી બધાએ જીતેલા દેશોએ ભાગ પાડવા માંડ્યા, ભાગ બટાઈ થઈ, એમાં ઇટાલીની ખરેખર થયેલી આર્થિક ખુવારી પ્રમાણે એને ન મળ્યું કાંઈ, એથી ઇટાલી રોષે ભરાયું, ઇટાલીનો રાષ્ટ્રીય સ્વાન ભંગ થયો। તે માટે ઇટાલીની સરકાર જવાબદાર છે તેમ માની ઇટાલીની જનતા, જનતા એટલે દેશની પ્રજા, લોકો રાષ્ટ્રીય અપમાનનો બદલો એવા માગતી હતી। ઇટાલીને આવા કપરા સંજોગોમાંથી ઉગારવા માટે બેનિટો મુસોલિનીએ ઇટાલીમાં ફાસિસ્ટ પક્ષની સ્થાપના કરી। જનતા જે ઈચ્છતી હતી એવું જ કોઈ વ્યક્તિ એની વાત લઈને આગળ આવી ગયું અને એ વ્યક્તિએ પક્ષની સ્થાપના કરી। કયો પક્ષ? ફાસિસ્ટ પક્ષ। એનું પ્રતીક હતું લાકડાની ભારી અને કુહાડ, જે રોમન સમ્રાટની સર્વોપરીતાનું પ્રતીક છે તેને અપનાવ્યું હતું। ફાસીવાદ ઇટાલીના ફાસે જે શબ્દમાંથી ઉતરી આવ્યું છે, જેનો અર્થ થાય છે બધી જ વસ્તુ પર ફક્ત ને ફક્ત રાજ્યનો અધિકાર। મુસોલિનીનો મુદ્રાલેખ હતો એક પક્ષ એક નેતા, દેશમાં એક જ પક્ષ હોવો જોઈએ, એક જ નેતા હોવો જોઈએ, તેને પોતાના પક્ષના સ્વયંસેવકોને લશ્કરી તાલીમ આપી। તેમનો ગણવેશ કાળા રંગનો હતો। મુસોલિનીએ સત્તા પર આવ્યા પછી ભૂમધ્ય સમુદ્રના રોડ્સ, ડોડિકાનીઝ ટાપુઓ તુર્કી પાસેથી પડાવી લીધા, કોઈ દેશ પાસેથી એને ઝૂંટવી લીધા એના માટે। ઈસવીસન 1924 અલ્બેનિયા, એબિસિનિયા અને ફ્યુમ બંદર જીતી લીધા। આટલી સફળતા મેળવ્યા બાદ મુસોલિનીએ રાષ્ટ્રસંઘ, લીગ ઓફ નેશન્સ એમાંથી એને છેડો ફાડી લીધો। પ્રથમ વિશ્વયુદ્ધ પછી
જે લીગ ઓફ નેશન્સ બનાવવામાં આવ્યું હતું એમાંથી જુદું થઈ ગયું અને રોમ બર્લિન અને ટોક્યો ધરીમાંથી જોડાયું. કારણ કે રોમ બર્લિન, રોમ એટલે ઇટાલી, બર્લિન જર્મની, ટોક્યો જાપાન, એ ત્રણેયના પાટનગરના નામ છે, ત્રણેય દેશના. એ ધરીમાં એ જોડાયું. આમ ઇટાલી દ્વિતીય વિશ્વયુદ્ધ માટેનું જવાબદાર પરિબળ બન્યું. બાકીના દેશ તો સમાવક છે જતા. આ જીતી, જે દેશ જીતી ગયા છે એમાં આ તો છતાંય કાંઈ એને ફાયદો ન થયો. એટલે રોમ બર્લિન ટોક્યો ધરીમાં જોડાયું. ત્યાર પછીનો પોઈન્ટ, જર્મનીમાં નાઝીવાદ. પ્રથમ વિશ્વયુદ્ધમાં જર્મનીની હાર થઈ હતી. મિત્રો, ઇટાલીની જીત થઈ છતાંય આમાં જોડાવ, હારેલા દેશમાં. શું કામ એને જીતીને કંઈ ફાયદો નહોતો, ફાયદો લેવા માટે આ દેશમાં જોડાવ. તેથી તે આર્થિક રીતે પડી ભાંગ્યું. પેરિસની શાંતિ પરિષદે વર્સેલ્સની સંધિ પર જર્મનીને સહી કરવાની ફરજ પાડી. કારણ કે હારી ગયા હતા, બંદૂકની અણી એની પાસે સહી કરવામાં આવી હતી. આ અન્યાયી સંધિથી જર્મન પ્રજા અત્યંત ક્રોધિત હતી. એડોલ્ફ હિટલર રાષ્ટ્રીય સમાજવાદી જર્મન કામદાર પક્ષમાં 1919માં જોડાયો. અને આ પક્ષ ક્યાં નામે ઓળખાયો અથવા ક્યાં નામે જાણીતો બન્યો? નાઝી પક્ષ. નાઝી પક્ષની વિચારસરણીમાં રાષ્ટ્રવાદ અને સમાજવાદનો સમન્વય હતો. રાષ્ટ્રવાદ પણ હતો અને સમાજવાદ પણ હતો, બેયનો સમન્વય, બે ભેગું થઈને એમાં બનેલું હતું. જર્મનીના રાષ્ટ્રપતિ હિન્ડેનબર્ગનો અવસાન થતા હિટલરે રાષ્ટ્રપતિ પદ ધારણ કરી જર્મનીમાં સર્વોપચારશાહી સ્થાપી. કારણ કે કોઈ જગ્યા ખાલી થાય અને એ પણ રાષ્ટ્રપતિ એટલે કે દેશનો રાષ્ટ્રપ્રમુખ એ પોતે જ ધારણ કરી લીધું, એટલે બધી સર્વે સર્વા સત્તાધીશ હિટલર બની ગયો. હિટલરે ઉગ્રો અને આક્રમક નીતિ અપનાવી જર્મન પ્રજાને સંકુચિત રાષ્ટ્રવાદ તરફ દોરી. જર્મન પ્રજાને હિટલરને ફ્યુરર એટલે કે તારણહાર માનવામાં આવી. તારણહાર એટલે કે આપણા દેશનો જો કોઈ ઉદ્ધાર કરી શકે, જે આપણે અન્યાયી સંધિમાંથી બહાર કાઢી શકે, તો એ ફક્ત ને ફક્ત હિટલર જ છે. એની પ્રજા એવું માનતી થઈ ગઈ. નાઝીવાદના સૈનિકો ભૂરા રંગનો લશ્કરી પોશાક પહેરતા, ખંભા પર લાલ રંગની પટ્ટી ચોંટાડતા અને સ્વસ્તિક જેવું પ્રતીક લગાવતા. સ્વસ્તિક એટલે સાથીઓ, પણ ઊંધા સાથિયા જેવું પ્રતીક લગાવતા. સત્તા પર આવ્યા પછી હિટલરનો એક હતું સત્તાવાદી અને એક જ એક જ વ્યક્તિના હાથમાં બધી સત્તા, એક એ જ નિયમ અને યુદ્ધપ્રિય સ્વભાવ સ્પષ્ટપણે જોવા મળ્યો. તેનું મુખ્ય ધ્યેય જર્મનીના એક મહત્વની સત્તા તરીકેના ઉદયનું હતું. કોઈ પણ કાળે જર્મનીનો એક સત્તા તરીકે ઉદય થવો જ જોઈએ, પરંતુ તેની નીતિઓનું લક્ષ્ય જર્મન જાતિના શુદ્ધિકરણના નામે યહૂદીઓ, જીપ્સીઓ અને માનસિક રીતે વિક્ષિપ્ત એટલે કે અસ્થિર વ્યક્તિઓનો નાશ કરવાનો, દેશમાં જેવા લોકોની જરૂર નથી એ બધાનો નાશ કરવો, જેની દેશને જરૂર છે એને જ સાચવું. બીજા વિશ્વયુદ્ધના અંત સુધીમાં અસંખ્ય યુરોપિયન યહૂદીઓએ જીવ ખોયા, જે હોલોકાસ્ટ તરીકે ઓળખાય છે. લગભગ એવું કહેવાય છે 60-80 લાખ યહૂદીઓને બહુ મોટી ગેસ ચેમ્બરમાં ઝેરી ગેસ આપીને મારી નાખ્યા, જે હોલોકોસ્ટ તરીકે ઓળખાય છે. હિટલરનો વિસ્તારવાદ, એનો દેશનો વિસ્તાર વધવો જ જોઈએ, આજુબાજુના દેશોને જીતી લ્યો, પાડોશી દેશો સાથેના લશ્કરી પગલાં, ચોક્કસ જૂથોનો નાશ કરવાની નીતિ બીજા વિશ્વયુદ્ધ તરફ દોરી જતા ખૂબ જ મહત્વના કારણો બન્યા. ત્રીજો પોઈન્ટ, જાપાનમાં લશ્કરવાદ. પહેલાં આપણે વાત કરી ઇટાલીમાં ફાસીવાદ, જર્મનીમાં નાઝીવાદ, હવે દેશ જાપાન, જાપાનમાં લશ્કરવાદ. પ્રથમ વિશ્વયુદ્ધ બાદ 1919ની વર્સેલ્સની સંધિમાં જાપાનને પોતાની ધારણા મુજબના ચીનના પ્રદેશનો લાભ મળ્યો નહીં. એને ધાર્યું હતું મને આ લાભ મળશે, પણ ન મળ્યો. જર્મનીના ઘણા સંસ્થાનો ઇંગ્લેન્ડ અને ફ્રાન્સે વેચી લીધા. આનાથી જાપાનને ઘણો અસંતોષ થયો. ઈસવીસન 1921-22ની વોશિંગ્ટન પરિષદમાં
इंग्लेंड और अमेरिका ना नौकादल ना फक्त 35% नौकादल राखवानी दरखास्त जापान ने स्वीकारनी पड़ी। वॉशिंग्टन परिषद में जे ठरावामां आव्युं हतुं ए रीते इंग्लेंड और अमेरिका जेटलुं नौकादल राखे ने एनुं फक्त 35% ज राखवानुं। तेने शखालीन अने साइबेरियाना टापू खाली करवा पड़िया, तेथी जापाननो जे युवा वर्ग हतो ए खूब ज नाराज थयो। आ समय दरमियान जापान में चूंटणी थई, जेमां लश्करी ढबना शासननी तरफेण करनारा पक्षोने चूंटणी में बहुमती मळी, जेना लीधे शुं थयुं के लश्करी शासन में जे युवा वर्ग एक तरफ मांगणी करतो हतो ईज वर्ग ने बहुमती मळी गई। जापानना लश्करी राष्ट्रवादे विस्तारवादनी नीतिने व्यापक एटले बधे ज फैलावी दीधी। जापान ने राष्ट्रसंघनी समितिमांथी कायमी सभ्यपद न मळ्युं। जापाननी साम्राज्यवादी प्रवृत्तिओने विश्वना एटले खास करीने पश्चिमना देशो रोकी शक्या नहीं, तेथी जापाने मंचूरिया कब्जे करी त्यां पोतानी मंचुको सरकार स्थापी 1932 માં। તે ઉપરાંત પણ વિશ્વના બીજા ક્યાં ક્યાં દેશોના પ્રદેશો કબજે કર્યા, તો જાપાને કોરિયા, મંગોલિયા, શાટોંગ અને ચીનના કેટલાક પ્રદેશો કબજે કર્યા અને જર્મની તેમજ ઇટાલી સાથે સંબંધો સુધારી પોતાનો સામ્રાજ્યવાદનો દોર છૂટો મૂકી દીધો। છૂટો એટલે વિશ્વના જે દેશ મળે કબજે કરવાની શરૂઆત કરી દીધી। જાપાનના સમ્રાટ મૈજી પછી 1936 માં ગાદી આવેલા સહેનશા હિરોહિટોએ પણ જાપાનની આ પ્રવૃત્તિઓને ઉત્તેજન આપ્યું। આમ જાપાને રાષ્ટ્રસંઘનો ત્યાગ કર્યો 1933 માં। ત્યાર પછીનો પોઈન્ટ વૈશ્વિક મહામંદી 1929। યુરોપના મોટાભાગના રાષ્ટ્રોના વડાઓ એવી ધારણા હતી કે પ્રથમ વિશ્વયુદ્ધના અંતે વિશ્વની યુદ્ધેતર સમસ્યાઓનો પણ અંત આવી જશે। યુદ્ધેતર એટલે યુદ્ધના કારણે જે સમસ્યાનું સર્જન થયું છે વિશ્વયુદ્ધ પછી 1-2 વર્ષમાં એનો પણ અંત આવશે, પરંતુ આ ધારણા ખોટી પડી। એકાએક અમેરિકાના વોલ સ્ટ્રીટ શેર બજારમાં ઘણા મોટા પ્રમાણમાં શેર વેચાવા આવતા શેરની કિંમત અત્યંત ભયજનક રીતે ઘટવા માંડી, તેથી વિવેચકો તેને વોલ સ્ટ્રીટના નામથી ઓળખાવી 24 ઓક્ટોબર 1929 આ સંકટે વિશ્વભરની આર્થિક સ્થિતિને ડામાડોળ કરી મૂકી હતી, જેમાંથી વૈશ્વિક મહામંદીનું સર્જન થયું હતું। વિશ્વના મોટાભાગના રાષ્ટ્રો આ મહામંદીના પ્રભાવ નીચે આવી ગયા હતા। ગ્રેટ બ્રિટન જેવી મહાસત્તાને પણ પોતાના ચલણ એટલે કે પાઉન્ડ સામે અનામત રૂપે દરેક દેશ રાખતા હોય છે, સુવર્ણ એટલે સોનાનો જથ્થો, એ જથ્થાની નીતિને પણ ત્યજવી પડી। તેનો પ્રભાવ વિશ્વના અન્ય રાષ્ટ્રો અને આંતરરાષ્ટ્રીય વ્યાપાર ઉદ્યોગ પર પડ્યો। અમેરિકા જેવા સમૃદ્ધ રાષ્ટ્રોએ પણ આર્થિક સ્થિતિની અવગણના કરીને પણ કડક નિયંત્રણો લાદવા પડ્યા હતા। વિશ્વ વ્યાપાર ઘટીને અડધો થઈ જવા પામ્યો। આમ દ્વિતીય વિશ્વયુદ્ધની રૂપરેખાનું સર્જન થયું, કારણ કે ઇટાલીનો ફાસીવાદ, જર્મનીમાં નાઝીવાદ, જાપાનમાં લશ્કરવાદ અને વૈશ્વિક મહામંદી 1929 આ ચારે ચાર પરિબળોએ બીજા વિશ્વયુદ્ધની રૂપરેખાનું સર્જન કરી દીધું। દ્વિતીય વિશ્વયુદ્ધના પરિબળો, પ્રથમ વિશ્વયુદ્ધને અંતે થયેલ વર્સેલ્સની સંધિવાત બીજા વિશ્વયુદ્ધ માટેના બીજ વવાઈ ગયા હતા। કોઈ પણ યુદ્ધની શરૂઆત અગાઉના યુદ્ધની થયેલી સંધિમાં જ વવાઈ જતા હોય છે। પેરિસની શાંતિ પ્રક્રિયાએ જ અનેક રાષ્ટ્રોને અસંતુષ્ટ કર્યા હતા। ત્યારબાદ બનેલી ઘટનાઓ બીજા વિશ્વયુદ્ધ તરફ દોરી ગઈ। તો વિદ્યાર્થી મિત્રો, આપણે હવે પછીના લેક્ચરમાં દ્વિતીય વિશ્વયુદ્ધ માટેના જવાબદાર પરિબળોનો અભ્યાસ કરીશું। કડવીભાઈ યુટ્યુબ ચેનલ વધુમાં વધુ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો। આપણે વિડીયો અંત સુધી જોયો બદલ આભાર, થેન્ક યુ।